આ બધું શું છે રણજીત? તું અને સારિકા આવી બધી હરકતો કરવાનું ક્યારે બંધ કરશો? શું લાગે છે તમને? શું લાગે છે તમને કે આવા બધા નાટક કરવાથી લાખો કરોડો રૂપિયાની આખી મહેતા ખાનદાનની મિલકત તમારા નામ થઈ જશે એમ? તમને હજી ખબર નથી, તમને બંનેને શોધન અને પ્રદ્યુમન ભેગા થઈને ગળી જશે અને ઓળકારો પણ નહીં ખાય. બંધ કરો આ નાના છોકરાઓ જેવી હરકતો બંધ કરો હવે, અને કઈક મોટું વિચારો, અલગ પ્લાન કરો કઈક. અરે કરો ને, જે કરવું હોય કરો. શોધન ને ગોળી મારી દો, પ્રદ્યુમન ને પર્વત પરથી નીચે ફેંકી દો. શોધનના કહેવા માત્રથી કે કોઈ કોરા કાગળ પર સહી કરી દેવાથી મહેતા ખાનદાનની મિલકત તમારા નામે ટ્રાન્સફર તો નથી થવાની. આ રસ્તા પરના ટપોરીઓ જેવી હરકતો બંધ કરો હવે. મારે મારા ભાગની મિલકત જોઈ તો શું લાગે છે તને સારિકા? કે તું તારો ભાગ માંગીશ અને શોધન કે પ્રદ્યુમન આટલી આસાનીથી તારો ભાગ તને આપી દેશે એમ? અરે કાયદાની ગૂંચોમાં એવા ફસાઈ જશો ને તમે બંને કે આખી જિંદગી નીકળી જશે પણ 5 પૈસા હાથમાં નહીં આવે. મારી દીકરીને ઘર બાર વિનાની કરી નાખી છે પેલી લક્ષ્મીએ, જોયું ને? મારી દીકરીનું ઘર ભાંગી ગયું પેલી કામવાળી ના લીધે. અને તમે લોકો ખુશ થાઓ છો કે આવા નાટક કરવાથી મહેતા ખાનદાનનો બિઝનેસ તમને સંભાળવાનો મોકો મળશે. તો અમે કરીએ શું? પણ શું ઈચ્છે છે? મારા ભાગની મિલકત જોઈએ. એ તો તને મળવાની નથી. પણ કોઈ રસ્તો તો હશે ને? રસ્તો ના હોય ને રણજીત, તો બનાવવો પડે. તારી હેલ્પ જોઈએ છે કલ્પના. હેલ્પ? શા માટે હેલ્પ કરું તમારા બંનેની? લક્ષ્મી સામે બદલો લેવા માટે? એ માટે તારી તો જરૂર નહીં જ પડે મને રણજીત.